તમે જે મેન્શન કર્યું એમ કે ઓફકોર્સ સપ્લાય સાઇડ કન્સ્ટ્રેન છે બિકોઝ ઓફ ધ ઓનગોઈંગ સિચ્યુએશન, પણ એ પહેલાં પણ હતી અને આપણે જોયું હતું કે ડિમાન્ડ વોઝ નોટ અફેક્ટેડ. પણ હવે તમને લાગે છે કે ડ્યુ ટુ પ્રાઇસ ઇન્ફ્લેશન આપણે એક ડિમાન્ડ પર પણ અસર જોઈ શકીએ છીએ અને ડિમાન્ડ અને સપ્લાય સાઇડ બંનેનું એક ટ્રબલસમ સિચ્યુએશન જોઈ શકીએ છીએ આગળ જતાં? સો જો તમે ગ્લોબલી જો તો આઈ થિંક આની એવિડન્સ સબસ્ટેન્શિયલી સ્ટ્રોંગ છે કે ડિમાન્ડ સાઇડ પર બી સેન્ટિમેન્ટ સબડ્યુ થઈ ગયું છે બીકોઝ ઓફ ઇન્ફ્લેશનરી પ્રેશર. ઇનફેક્ટ જો તમે યુએસમાં કન્ઝ્યુમર સેન્ટિમેન્ટ ટ્રેક કરો તો માર્ચ 2020 જ્યારે કોવિડ પેન્ડેમિકનો ટાઈમે જે સેન્ટિમેન્ટ હતું એનાથી બી અત્યારના લોઅર સેન્ટિમેન્ટ રીડિંગ્સ છે, અને that is largely because of inflationary pressure કે જે મોંઘવારી વધી ગઈ છે ઇન્ફ્લેશનમાં, ગેસ પ્રાઇસીસમાં, ઓઇલ પ્રાઇસીસમાં, એના લીધે ઓવરઓલ કન્ઝ્યુમર સેન્ટિમેન્ટ ડેમ્પન થઈ ગયું છે અને એ ડિમાન્ડમાં ધીરે ધીરે રિફ્લેક્ટ બી થઈ રહ્યો છે. અને આઈ થિંક આનું હજુ એક એવિડન્સ દેખાઈ રહ્યું છે કે ડિમાન્ડ પર ઇમ્પેક્ટ આવી રહી છે. જો તમે જો યુએસમાં 10-year yield અને 2-year yield નો ડિફરન્સ જો તો જે આનો સ્પ્રેડ છે અત્યારના આજની તારીખમાં કેવલ 17 પૈસા રહ્યો છે, 0.17%, અને ઇટ ઇઝ ગોઈંગ ક્લોઝ ટુવર્ડ્સ ઇન્વર્ટિંગ એનો મતલબ એ કે જે શોર્ટ ટર્મ રેટ છે એ જે લોંગ ટર્મ 10-year yield છે એના કરતા વધી જશે તો આને ઇન્વર્ટેડ yield કર્વ કહેવાય. અને ટિપિકલી છેલ્લા ઘણા વર્ષોમાં 60 વર્ષોમાં એન ઇન્વર્ટેડ yield curve has actually correctly predicted recessions in the US. So એવિડન્સ તો છે એટલીસ્ટ ફ્રોમ અ ગ્લોબલ માર્કેટ સ્ટેન્ડપોઈન્ટ કે ડિમાન્ડ એન્વાયરમેન્ટ પર બી પ્રેશર આવી રહ્યું છે. અને જો એ પ્રેશર આવશે તો આઈ થિંક દેર વિલ બી અ ટ્રિકલ ડાઉન પ્રેશર across the globe, in all geographies, across all segments and sectors. ઇન્ડિયામાં જો આપણને ડિમાન્ડ પર પ્રેશર નથી દેખાઈ રહ્યું બીકોઝ ટુ અ લાર્જ એક્સટેન્ટ ગવર્મેન્ટે આઈ થિંક છેલ્લા 6 મહિનામાં જે ઓઇલ પ્રાઇસ હાઇક કે મૂવ થઈ છે એ અબ્ઝોર્બ કરી લીધી છે અને એ હજુ ઇફેક્ટ રિટેલ લેવલ સુધી અને બિઝનેસ લેવલ સુધી ટ્રિકલ ડાઉન નથી થઈ રહી. ઇનફેક્ટ a lot of bulk purchase of oil, petrol, diesel has moved to retail counters to take benefit of the mismatch in prices. So અત્યાર સુધી ઇન્ડિયામાં આપણને ઇમ્પેક્ટ જોવા નથી મળી રહી, બટ જો at some point of time government will have to take a step, so either increase prices, or increase duty, or something of the other will have to be done કે જે ગ્લોબલ ઓઇલ પ્રાઇસમાં અને આપણા જે રિટેલ પ્રાઇસ છે એમાં પેરિટી રિસ્ટોર કરવા માટે. અને એ પછી એવું લાગે છે કે ટુ સમ એક્સટેન્ટ ઇન્ડિયામાં બી એક સેન્ટિમેન્ટ ઇમ્પેક્ટ આવી શકે ફ્રોમ વિચ વુડ રિઝલ્ટ ઇન સબડ્યુઇંગ ડિમાન્ડ. સો આઈ થિંક ધ બિગેસ્ટ વરી જે છે અત્યારના ગ્લોબલી ફ્રોમ અ માર્કેટ સ્ટેન્ડપોઈન્ટ ઇઝ દેટ આર વી મૂવિંગ ઇન ટુ અ સ્ટેગફ્લેશનરી એન્વાયરમેન્ટ કે ઇન્ફ્લેશનરી પ્રેશર તો છે જ because of supply side constraint, but at the same time there is no growth, the demand is following, consumer sentiment is declining, and jo avu environment થાય, and then in such a case how central banks will respond, that will remain to be seen. So yes, I think next couple of quarters આપણે જોવું જોઈએ કે what is the impact on demand. અત્યારે એમાં આપણને ડાઉનટિક જોવા મળે છે કે નહીં ગ્લોબલી, yes, but I think Indian context માં we'll come to know in the next couple of quarters. વાત કહી અને આખી સિચ્યુએશન આપણે જે બજેટની આસપાસ જોતા હતા અને હવે જોઈ રહ્યા છીએ ખાસું એવું આપણે એમાં એક ચેન્જ જોઈ રહ્યા છીએ ડ્યુ ટુ ધીસ વોર. નહીં તો આઈ થિંક આપણે ઘણા બુલિશ હતા કે આપણે હવે ટેકલ કરી શકીશું ઇન ધ રેન્જ આપણું ઇન્ફ્લેશન હતું, પણ સી હાઉ ધ સિચ્યુએશન ચેન્જીસ. પણ તમે જીમિત, તો હવે આ આખો સિનારીઓ ધ્યાનમાં રાખતા તમે કયા સેક્ટર્સ પર વધારે બુલિશ છો, કયા સેક્ટર તરફ તમારું અટ્રેક્શન વધી રહ્યું છે અને કયા સેક્ટર તરફ તમે અત્યારે નહીં જોશો? સો આઈ થિંક અમે 3 થી 5 વર્ષનો વ્યૂ લઈએ છીએ કે આજથી 3 થી 5 વર્ષના વ્યૂમાં ઇન્ફ્લેશન ટિપિકલી વિલ કમ બેક ટુ નોર્મલ લેવલ્સ અને આ સિચ્યુએશન નહીં જોવા મળે આપણને. સિમિલરલી ધીસ હોલ યુક્રેન એન્ડ રશિયા વોર ક્રાઇસિસ વિલ ઓલ્સો બી બિહાઇન્ડ અસ. સો જે સ્ટ્રક્ચરલ ટ્રેન્ડ્સ છે એ આપણને કયા પ્લે કરવા મળી રહ્યા છે એમાં અમે બુલિશ છીએ. સો આઈ થિંક આઈટી સર્વિસીસ, ટેકનોલોજી એ એક ટ્રેન્ડ છે જે અમે fairly bullish. I think going into this crisis also, even from the COVID crisis, આ એક સેક્ટર છે જે સ્ટ્રક્ચરલ બુલ ટ્રેન્ડમાં રહ્યું છે. સબસ્ટેન્શિયલ કરેક્શન બી આવી ગયું છે બોથ ગ્લોબલ
IT and technology business માં બી અને Indian businesses માં બી. So I think that is one segment that we are extremely bullish from a next 3 to 5 year perspective. Healthcare, select pharmaceutical names, that is a sector that અમે bullish છે આવતા 3 થી 5 વર્ષના point of view થી. Retail lending, I think in general the good retail lending NBFCs કે જે private banks છે એમાં બી એક structural upmove જોવા મળી રહી છે for the next 3 to 5 years point of view. So I think those are segments that we are fairly positive about, bullish on. અને કોઈ બી લોંગ ટર્મ ઇન્વેસ્ટર હોય જે 3 થી 5 વર્ષનો વ્યૂ લેતો હોય એના માટે આ એક સારી ઓપોર્ચ્યુનિટી. ઇવન FMCG ફોર દેટ મેટર, FMCG બીકોઝ ઓફ ઇન્ફ્લેશનરી પ્રેશર્સ અને જે આખો નેગેટિવ સેન્ટિમેન્ટ થઈ રહ્યો છે ઇન્ફ્લેશનમાં એ કારણસર સબસ્ટેન્શિયલી કરેક્ટ થઈ ગયું છે. અને પાસ્ટમાં આવી there has been enough evidence to show કે જ્યારે બી ઇન્ફ્લેશનરી કન્સર્ન્સ પર FMCG, કન્ઝ્યુમર ડ્યુરેબલ્સ આ બધા સેક્ટરમાં સારું એવું કરેક્શન આવી રહ્યું છે, those have been good buying opportunities. So it's a great opportunity to look at consumer staples, consumer discretionary businesses. So our sectors पर हमें relatively bullish है. I think the segments that we are particularly not very bullish about at the moment are one is obviously metals. I think metals માં આવતા 3 થી 5 વર્ષનો જો વ્યૂ લઈએ તો I think it's a cyclical sector. Dream run રહ્યો છે metal segmentમાં. March 2020 થી lows થી, in fact there have been several names that have multiplied 5 ગણા 6 ગણા થઈ ગયા છે. So at this point of time I think substantial part of the rally has happened અને આજની તારીખમાં જે અમને risk reward દેખાઈ રહ્યો છે એ બહુ પોઝિટિવ નથી. So at best I mean that remains a trading bet really, but that is not a space that we are extremely excited about. PSUs again is not a space that we are not very excited about. Oil and gas, our sectors, these are not segments that we are not very excited about, because while એક શોક અપમૂવ આપણને જોવા મળી છે આ બધા સેગમેન્ટ્સમાં, ઓઇલ એન્ડ ગેસમાં, કોલમાં, બટ સ્ટ્રક્ચરલી ઓવર અ 3 to 5 year point of view આ ડાઉન ટ્રેન્ડમાં છે અને એ ડાઉન ટ્રેન્ડ કન્ટિન્યુ થશે. સો આઈ થિંક ધીઝ આર સેક્ટર્સ દેટ વી આર નોટ વેરી પોઝિટિવ ઓર બુલિશ અબાઉટ. જે બીજી એક જે મિત આપણે જે સતત આપણે નજર રાખી રહ્યા છીએ એ છે FIIs આઉટફ્લોમાં સતત સેલ કરી રહ્યા છે. તમને શું લાગે છે કે કઈ રીતે આપણે એ લોકોને એટ્રેક્ટ કરી શકીશું? કારણ કે આપણે જોઈએ તો ઓફકોર્સ ચાઇનાના માર્કેટ્સ વેલ્યુએશન વાઇઝ આપણા કરતાં ચીપર છે અને હવે મે બી આપણે પણ થોડા બેટર ઓફ હોઈશું, પણ હજી આપણે એક્સપેન્સિવ છે. કયા એવા પોઈન્ટ્સ કે કયા એવા ફેક્ટ્સ અટ્રેક્ટ કરશે FIIsનું પાછું ફંડ ફ્લો, અને તમે કઈ રીતે આ આસ્પેક્ટને રીડ કરી રહ્યા છો? કારણ કે આગળ જતાં FIIનું પાર્ટિસિપેશન પણ એક મેજર રોલ પ્લે કરશે. સો આઈ થિંક જે અમારો વ્યૂ છે કે સ્પેશિયલી અબાઉટ હાઉ ગ્લોબલ મની ઇઝ મૂવિંગ, તો સી પૈસા આજની તારીખમાં ફંજેબલ છે. સો છેલ્લા 6 મહિનામાં જે આપણે જોયું છે જે કન્ટિન્યુઅસ FIIs આઉટફ્લોઝ છે, they were typically pricing in કે Fed rates will go up. There will be a guidance that we will see substantial rate hikes. જો તમે 2 year treasury બી જોશો from a US point of view, એ બી sub 1% levels થી, in fact now it has crossed 2%. So જો છેલ્લા 6 મહિનામાં જે આપણે જોયું છે એ છે કે there has been a rebalancing from global investor portfolios, and equity and debt rebalancing જે થયું છે. So substantially equity flows, equity માં આપણે outflows જોયા છે, not only in India but in ઘણી બધી emerging marketsમાં. In fact the rest of the emerging markets have seen more outflows than we have. અને we've seen money moving to bonds in the past 6 months, pricing in the rate hikes that just happened last week. So last week એકવાર જ્યારે, અને traditionally આપણે જોયું છે કે once in the lead up to the rate hikes, જ્યારે actually rate hike ન થાય ત્યાં સુધી we see that equities typically are under pressure, and then જ્યારે જેમ જેમ rate hike થતી જાય, I think this rebalancing trade is over and money keeps coming back to equity, and then we see up move. So અમારો view એમ છે કે I think in the next quarter we should see that this rebalancing would be typically completed, and we will see FIIs coming back to the markets. They will be probably, we could see them coming back as soon as April or May for that matter. And because structurally, say I think there's nothing wrong with the India story. We have outperformed. We continue to have the right demographics, the right political system in place, great earnings growth. So જે rebalance trade છે એ પતી જશે પછી I think India will emerge as one of the
the most preferred destinations. And I don't think we need to do anything special.